હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું તમારા માટે તલની ચીક્કીની રેસીપી લઈને આવી છું. અહીંયા મેં એક નોનસ્ટિક કઢાઈ લીધી છે, એમાં 1 વાટકો જેટલા તલ લઈ લીધા છે. આ તલને આપણે ધીમા તાપે સરસ રીતે શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, જો તમારી ચીક્કી પણ સરસ ન બનતી હોય, ગોળનો પાયો કાચો રહી જતો હોય કે ઓવરકુક થતો હોય તો ચવડ થઈ જાય છે ચીક્કી, તૂટતી પણ નથી. જો એવા બધા પ્રશ્ન થતા હોય તો મારી આ વિડીયોને જોઈ અને મારી રેસીપી ફોલો કરીને ચીક્કી બનાવશો તો 100% તમારી ચીક્કી, જો પહેલી વાર તમે બનાવતા હશો તો પણ તમારી પણ દાલની ચીક્કી એકદમ પરફેક્ટ બનશે. એકદમ સોફ્ટ અને ખાવા ટાઈમે સરસ ક્રિસ્પી કુરકુરી લાગે એવી આપણી આ તલની ચીક્કી બનીને તૈયાર થશે. તો અહીંયા 3-1 મિનિટ જેવો સમય લાગશે આપણે આ તલને શેકાતા. તમે જોઈ શકો છો તલ છે એ ફૂટવાનો સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંયા આપણે તલનો કલર ચેન્જ નથી કરવાનો, એકદમ ધીમા તાપે આવી રીતે કન્ટિન્યુ હલાવતા રહી અને આપણે તલને છે એને સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. આપણા તલ અહીંયા શેકાઈ ગયા છે અને એક પ્લેટમાં કાઢી બાજુમાં ઠંડા થવા મૂકી દઈશું. હવે એ જ કઢાઈમાં મેં ગોળ લીધો છે. અહીંયા 1 વાટકો તલ હતા તો સામે મેં 1 વાટકો ગોળ લીધો છે. તમે અહીંયા કોઈ પણ ગોળ લઈ શકો છો. મેં અહીંયા ભીલી ગોળ લીધો છે અને આવી રીતે ઝીણો સમારીને લેવાનો, જેથી આપણે ગોળ છે એ ફટાફટ ઓગળી જાય. એકદમ ધીમી ફ્લેમ રાખીને જ આપણે આ ગોળને ઓગાળવાનો છે અને પાણી કે ઘી કશું પણ નથી ઉમેરવાનું. તમે જોઈ શકો છો આવી રીતે સતત હલાવશું તો થોડીક જ સેકન્ડોમાં આપણો ગોળ છે એ પીગળવા લાગશે. અહીંયા જો તમે 250 તલ લેતા હોય તો એની સામે 250 થી 300 ગ્રામ ગોળ ઉમેરી શકો છો. તમને ગળ્યું પસંદ હોય વધારે તો થોડું વધારે ગોળ ઉમેરવાનું, નહીતર સામસામું આપણે ગોળ લેવાનો છે. ગોળ આપણો ઓગળે છે ત્યાં સુધીમાં આપણે એક પૂર્વ તૈયારી કરશું, જેના માટે મેં અહીંયા કિચન પ્લેટફોર્મને સરસ રીતે ક્લીન કરી લીધું છે અને હવે એને તેલથી ગ્રીસ કરી લઈશ બરાબર રીતે. તમે પાટલા કે ચોપિંગ બોર્ડ ઉપર જો ચીક્કી પાથરી અને વણવાના હોય તો એને સરસ રીતે ક્લીન કરી અને અગાઉથી તેલથી ગ્રીસ કરવાનો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઘીનો યુઝ નહીં કરીએ, તેલથી ગ્રીસ કરવાનો, જેથી આપણે જે તલની ચીક્કી ફાઇનલી રેડી થાય એને આપણે પાથરીને વણીએ તો એ એકદમ સરસ રીતે ઇઝીલી ઉખડી જાય. તો તમે જોઈ શકો છો મેં અહીંયા પ્લેટફોર્મ ઉપર તેલ લગાવી અને સરસ ગ્રીસ કરી લીધું છે, કેમ કે હું પ્લેટફોર્મ ઉપર ચીક્કીને વણવાની છું એટલા માટે. હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 30 સેકન્ડમાં જ આપણો ગોળ છે એ સરસ રીતે ઓગળી ગયો છે અને એકદમ ધીમા તાપે આપણે આ ગોળનો પાયો બનાવશું. ઘણાને ચીક્કી બનાવતા ટાઈમે ગોળનો પાયો થોડો કાચો રહે છે તો ચીક્કી છે એ ચિંગમની જેમ ખેંચાય છે. ઘણીવાર પાયો વધારે થઈ જાય તો ચીક્કી છે એ ચવડ થઈ જાય છે, દાંતથી સરખાએ તૂટતી પણ નથી. જો તમારે પણ આવા પ્રશ્ન થતા હોય તો મારી આ રેસીપી ફોલો કરશો તો તમારો ગોળનો પાયો પણ પરફેક્ટ બનશે અને ચીક્કી પણ એટલી જ સરસ બનશે. અહીંયા મેં એક પાણીની વાટકી લીધી છે. અહીંયા ગોળ આપણો ઓગળી ગયા અને 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ગોળ એકદમ ફૂલી ગયો છે અને બબલ્સ થાય છે તો ગોળના થોડા ટીપા આવી રીતે વાટકીમાં ઉમેરી દેવાના અને 10 સેકન્ડ માટે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે આ ગોળને સતત હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. એકદમ ધીમી રાખી અને આપણે આ ગોળનો પાયો બનાવશું. તો અહીંયા 10 સેકન્ડ જેવું થઈ ગયું છે અને આપણે જે ગોળ ઉમેરેલો એ ઠંડો થઈ ગયો છે. તો ગોળને જો આવી રીતે ખેંચીએ તો એ ચિગમની જેમ ખેંચાય છે. તો હજુ આપણો અહીંયા ગોળનો પાયો છે એ કાચો છે. હજુ આપણે 2 મિનિટ જેવું આપણે ગોળને ધીમા તાપે શેકવાનું છે. ગોળ અત્યારે એકદમ ફૂલી ગયો છે અને તમે આવી રીતે જ્યારે બનાવતા હશો ત્યારે તમને ખ્યાલ આવી જશે કે ગોળનો પાયો જ્યારે ગોળ ઓગળીને એકદમ ફૂલશે એટલે એકદમ હળવો થઈ જશે. આવી રીતે સતત હલાવતા રહેવાનું છે જેથી ગોળ આપણો જે પાયો છે એ વધારે ઓવરકુક ન થઈ જાય. હવે ફરી પાછું આપણે બીજી વાર ચેક કરશું. ગોળ મેં થોડો પાણીની વાટકીમાં ઉમેરી દીધો છે અને એને 5 થી 10 સેકન્ડ માટે ઠંડુ થવા દેવાનું. પછી આપણે આવી રીતે ફરી પાછું ગોળને પાણીમાંથી કાઢી અને પછી ચેક કરીએ
તો તમે જોઈ શકો છો ગોળ છે એ ઇઝીલી તૂટે છે, પણ હજુ થોડું ચવડ છે, ખેંચાઈને તૂટે છે. તો આપણે હજુ આ ગોળનો પાયો થોડો કાચો છે. હજુ એકાદ મિનિટ માટે આપણે એને કૂક કરીશું. અને ફરી પાછું તમે જોઈ શકો છો અહીંયા હું ત્રીજી વાર આ ગોળના પાયાને ચેક કરું છું. વાટકીમાં મેં થોડું ગોળના ટીપા ઉમેરી દીધા છે. અત્યારે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ગોળના પાયાનો કલર છે એ પણ પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. હવે જે વાટકીમાં ગોળ ઉમેરેલો એને આવી રીતે હાથમાં લઈ અને ફરી આપણે ચેક કરીએ તો એ ઇઝીલી એકદમ ટુકડા થઈ જાય છે અને જરા પણ ચોટતો નથી કે ખેંચાતો નથી. આવી રીતે પરફેક્ટ થઈ જાય છતાં પણ તમારે થોડી ગોળ છે કટકી એ ચાવીને જોઈ લેવાનું. જો દાંતમાં ન ચોટતી હોય તો આપણો ગોળનો પાયો પરફેક્ટ છે. અહીંયા હજુ 1 મિનિટ માટે હું આ ગોળના પાયાને કૂક કરી લઈશ. અને આવી રીતે ગોળના પાયાને આપણે સતત હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે જે આપણે આ પાયો છે એનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે અને એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે આ તલની ચીકીને એકદમ બજાર જેવી બનાવવા માટે એક સિક્રેટ ટિપ્સ, એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉમેરીશું. તો અહીંયા મેં 1 ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે, જે આપણે ભજીયામાં વાપરતા હોઈએ છીએ. એ જ સોડા 1 ચપટી જેટલો ઉમેરવાનો છે અને ફટાફટ એને ગોળના પાયામાં મિક્સ કરી દેવાનો છે. આવી રીતે ચપટી સોડાને ગોળમાં ઉમેરવાથી ગોળ છે એકદમ ફૂલી જશે અને સોડાના કારણે આપણી જે તલની ચીકી ફાઇનલી બનશે એ ખાવામાં સરસ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. બજારની ચીકી પણ તમે લેવાની ભૂલી જશો જો તમે એકવાર મારી આ રેસીપી ફોલો કરીને ચીકી બનાવશો તો. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે સોડા ઉમેર્યા પછી એને ગોળમાં મિક્સ કરી અને તરત આપણે જે શેકીને રાખેલા તલ હતા એને ઉમેરી દેવાના છે. અને આવી રીતે થોડું મિક્સ થાય એટલે તરત આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અહીંયા આપણે તલ અને ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે એમાંથી અડધું મિશ્રણ આવી રીતે પ્લેટફોર્મ જે આપણે ગ્રીસ કરીને રાખેલું હતું એના ઉપર મેં રાખી દીધું છે. પછી આપણે આ ચીકીને વણીને તૈયાર કરશું. તો એના માટે મેં અહીંયા વેલણ લીધું છે, એને પણ આવી રીતે સરસ રીતે તેલથી આપણે ગ્રીસ કરી લઈશું. પછી હાથને તેલવાળા અથવા તો આવી રીતે થોડા પાણીવાળા કરી અને ફટાફટ થોડી ઉતાવળ રાખી અને આ ચીકીને આપણે સરસ રીતે ઓવલ શેપ આપી દઈશું. ચીકીને જો રાઉન્ડ કરવી હોય તો રાઉન્ડ શેપ આપવાનો. અહીંયા હું લંબચોરસ શેપ આપી દીધો છે અને હવે એને હળવા હાથે આવી રીતે થોડું વણી લઈશ. અહીંયા તમારે ચોપિંગ બોર્ડ કે પાટલા ઉપર પણ સેમ આ જ રીતે એને થોડું ઇવનલી પાથરી અને પ્રેસ કરી દેવાનું અને પછી વેલણને તેલથી ગ્રીસ કરી અને ફટાફટ આવી રીતે હળવા હાથે વણી લેવાનું. તમે એને સરખો સરસ શેપ આપતા જઈ અને એકદમ આછી વણાય ત્યાં સુધી આ ચીકીને વણી લેવાની. આ મિશ્રણ હજુ થોડું ગરમ છે એટલા માટે થોડું ખેંચાય અને તૂટે છે. આવી રીતે કોઈ પણ વાટકી લઈ અને એનો જે પાછળનો ભાગ છે એને તેલથી ગ્રીસ કરી અને પછી તમે આવી રીતે ઇવનલી એને સ્પ્રેડ કરી દેશો તો પણ એ સરસ રીતે પથરાઈ જશે. અને પછી ફટાફટ વેલણની મદદથી એને વણી લેવાની છે. બીજા બેચની ચીકી પણ મેં વણી અને ઉપર વરિયાળી છાંટી દીધી છે અને પછી હળવા હાથે વણી લઈશું. ચીકીને અડધો કલાક જેટલું ઠંડી કરી અને પછી તમે એને ઉખાડી અને પીસમાં કટ કરી શકો છો. અહીંયા જો તમારે ચોરસ શેપમાં કટ કરવું હોય તો ચીકી જ્યારે થોડી ગરમ હોય ત્યારે જ ચપ્પુની મદદથી થોડા સ્ક્વેર શેપમાં ઇમ્પ્રેશન આપી દેવાની અને પછી એને ઉખાડી અને કટ કરી લેશો તો ઇઝીલી કટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ઉત્તરાયણની સ્પેશિયલ તલની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એક સરખી સરસ એકદમ પતલી એવી આપણી આ ચીકી બનીને તૈયાર થઈ છે. એકવાર જો તમે આ ચીકી બનાવશો તો બહારની લાવવાનું ભૂલી જશો. અહીંયા તમે જોઈ શકો છો આ ચીકી તોડીને તમને બતાવું છું. એકદમ ક્રિસ્પી બની અને સાથે ખાવામાં પણ એટલી જ સોફ્ટ છે. જો ફ્રેન્ડ્સ તમને મારી આ રેસીપી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.